તમે પેલું મશાન મૂવી તો જોયું જ હશે, જેમાં વિકી કૌશલ લીડ રોલમાં છે. હવે આ મૂવીમાં એક સીન આવે છે જેમાં એક કપલ જે છે હોટલ રૂમમાં હોય છે અને ત્યાં પોલીસ રેડ પાડે છે. ત્યારે તમને ચોક્કસથી એક પ્રશ્ન થયો હશે, સલાયે દુખ કાય ખતમ નહી હોતા બે, એ શું પોલીસ આવી રીતના રેડ પાડી શકે ખરા? કે આપણે હોટલની રૂમમાં હોઈએ, તમે કોઈની પણ સાથે હોય, ત્યારે પોલીસ શું રેડ પાડી શકે? જો તમને પણ નથી ખબર તો આજનો ડેઇલી ડોઝ તમે પૂરો જોઈ લેજો, તમને બધી જ માહિતી મળી જશે. હેલો ફોક્સ, વીટીવી ગુજરાતી .com પર તમે જોઈ રહ્યા છો ડેઇલી ડોઝ અને હું છું કરણ. હવે એવું નથી કે ખાલી અનમેરિડ કપલ્સ જે છે એ હોટલનો રૂમ બુક કરાવતા હોય છે. આપણે પણ જ્યારે ફ્રેન્ડ સાથે, મિત્રો સાથે જ્યારે બહાર જતા હોય છે કે ફરવા માટે, ત્યારે પણ હોટલનો રૂમ જે છે એ બુક કરાવીએ છીએ. ફેમિલી સાથે પણ આપણે જ્યારે બહાર જઈએ છીએ ત્યારે પણ આપણે હોટલનો જે રૂમ છે ને એ બુક કરાવતા હોઈએ છીએ. પણ આ બધાની વચ્ચે આપણને એક વાર તો પ્રશ્ન થયો જ હશે કે શું પોલીસ આપણા રૂમમાં ઘૂસી શકે, એટલે કે હોટલના રૂમમાં ઘૂસી શકે અને આપણી પૂછપરછ કરી શકે. હવે પોલીસ રેડ પાડી શકે કે નહીં એની વાત તો આપણે પછી કરીશું, પરંતુ આપણે એ પહેલાં જાણી લઈએ કે આપણે કેવી હોટલ બુક કરવી જોઈએ જેથી આપણને આગળના સમયે કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે. સૌથી પહેલાં તો એ સમજી લેજો કે જ્યારે જ્યારે પણ તમે કોઈ હોટલ બુક કરાવો છો ત્યારે એ જો વધારે પડતી સસ્તી હોય ને ત્યારે એ હોટલ ક્યારેય ચૂઝ ના કરતા, એટલે કે એ હોટલ ક્યારેય પસંદ ન કરતા. કારણ કે ઘણી બધી વખત એવું થતું હોય છે કે આવી જે હોટલ્સ હોય છે એમાં કોઈ ખોટા કામ થતા હોય છે અને એ ખોટા કામોની વચ્ચે તમે ત્યાં સ્ટે કરો છો અને પછી પોલીસ તમને પકડી પણ શકે છે. હવે આની સાથે સાથે તમે એક વસ્તુ એ પણ જોઈ શકો છો ઓનલાઈન કે આ જે હોટલ તમે બુક કરવા જઈ રહ્યા છો એની રેટિંગ કેટલી છે. આજના સમયમાં રેટિંગનું ઘણું મહત્વ વધી ગયું છે. જો કોઈ પણ હોટલ બુક કરાવતા પહેલાં એની જે રેટિંગ છે એ 3 સ્ટારથી ઓછી છે, એટલે કે 2 છે 1 છે 2.5 છે, તો એને ક્યારેય બુક ન જ કરાવી જોઈએ. આ સાથે તમારે એ પણ ચેક કરવું જોઈએ કે તમારી જે હોટલ છે એ કયા એરિયામાં છે. જો એ શહેરની ખૂબ જ અંદરની સાઈડ છે તો એને ક્યારેય બુક ન કરાવતા, પરંતુ જો એ મિડલ છે એટલે કે કોઈ પણ શહેરની મધ્યમાં આવેલી છે તો એ સેફ છે એવું માનવામાં આવે છે. આની સાથે સાથે તમે એક વસ્તુ એ પણ કરી શકો છો કે તમે આ જે હોટલ બુક કરાવવાનો છો, એટલે કે જો તમારે હોટલ આવતીકાલે બુક કરવાની છે, તો તમે એક વસ્તુ એ કરી શકો છો કે આ હોટલની જે હિસ્ટ્રી છે એ કઈ છે, કેવી છે, એ ચેક કરી શકો છો. ઘણી બધી વખત એવું થતું હોય છે કે એક કોઈ પર્ટિક્યુલર હોટલ છે કે જ્યાં કોઈ ગોરખધંધા પહેલેથી જ થતા હોય છે, જે છાપે ઓલરેડી ચડી ગયા છે, તો તમે એક વસ્તુ એ પણ જોઈ શકો છો, એની હિસ્ટ્રી ચેક કરી શકો છો. આની સાથે સાથે તમે એક વસ્તુ એ પણ કરી શકો છો કે તમે જ્યારે હોટલનો બુક રૂમ કરાવો છો, ઓનલાઈન કરાવો છો, ત્યારે પેમેન્ટ હંમેશા જે હોટલ પહોંચીને જ કરવું જોઈએ. ઘણી બધી વખત એવું થતું હોય છે કે આપણે જે ઓનલાઈન જે હોટલ જોઈએ છે ને એવી ખરેખર એક્ચ્યુઅલમાં તમે જ્યારે પહોંચો ત્યારે નથી હોતી. તમે જ્યારે એવું વિચારીને જતા હોય છે કે આ હોટલ બહુ સારી હશે, ઓનલાઈન ફોટોઝ બહુ સારા દેખાઈ રહ્યા છે, તો ઘણી બધી વખત એવું નથી હોતું. એટલા માટે તમે જ્યારે હોટલના રૂમમાં પહોંચો છો અથવા તો રિસેપ્શનમાં પહોંચો છો ત્યારે તમને એવું લાગે છે કે આ ખરેખર એ હોટલ નથી જે તમે જોઈ હતી ઓનલાઈન, તો તમે એ હોટલ ક્યારેય પસંદ ન કરતા, કારણ કે એમાં જ તમારી ભલાઈ છે. હવે ઘણી બધી વખત એવું થતું હોય છે કે આપણે જ્યારે કોઈ હોટલમાં જતા હોય ને ત્યારે આપણે, આપણી સાથે કોઈ પાર્ટનર હોય તો આપણે આઈડી દેતા, એટલે કે આપણી જે આઈડી છે ને આપણે દેતા ડરતા હોય છે, પણ તું ડરવાની જરૂર નથી. હવે બની શકે કે તમારી પાસે આઈડી એ હોટલવાળા માગે જ નહીં અને તમને સીધી ચાવી આપી દે પૈસા લઈને, તો જો આવું તમારી સાથે થાય છે ને તો તમારે ડરવાની જરૂર છે, કારણ કે એ હોટલમાં કંઈક ખોટું થઈ રહ્યું છે એ સાબિતી આપે છે. કારણ કે આગળના સમયમાં જ્યારે પોલીસ પૂછપરછ માટે કોઈ પણ રીતે આવે છે અને તમારી પાસે આઈડી નહીં હોય અને રિસેપ્શનિસ્ટ પાસે એને જો આઈડી નથી મળતું, તો એ શંકા કરશે કે તમે કંઈક આ હોટલમાં ખોટું કરવા માટે આવ્યા છો. એટલા માટે થઈને હંમેશા આઈડી તમારી સાથે કેરી પણ કરો, અને જો હોટલવાળા તમારી પાસે આઈડી નથી માગતા અને એમ કહી દે છે કે તમારે આઈડીની કોઈ પણ જાતની જરૂર નથી, તો સાવધાન થઈ જજો અને હોટલનું જે બુકિંગ છે એ કેન્સલ કરાવી નાખજો. હવે મેઇન મુદ્દો ઉપર આવી જઈએ કે શું પોલીસવાળા તમને તમારા હોટલના રૂમ સુધી આવી શકે, તો જવાબ છે હા અને ના પણ. કારણ કે ઘણી બધી વખત એવું થતું હોય છે કે જે પણ કોઈ હોટલમાં કોઈ ખોટા કામ થઈ રહ્યા હોય, ડ્રગ્સની સપ્લાય થઈ રહી હોય કે પછી કોઈ પણ પ્રકારના ગોરખધંધા થઈ રહ્યા હોય, એ સમયે જે પોલીસ છે એ હોટલ સુધી આવી શકે છે. પરંતુ આમાં પણ એક જરૂરી સૂચના એ છે કે જે પોલીસ છે એ તમારા હોટલના રૂમ સુધી નથી આવી શકતા, રિસેપ્શન સુધી આવી શકે છે. તમને જે તમારો જે હોટલનો રૂમ છે ત્યાંથી બોલાવીને તમને રિસેપ્શનિસ્ટ પાસે બોલાવી શકે છે અને ત્યાંથી તમારી પૂછપરછ કરી શકે છે. અને કોઈ પણ કારણે એમની પાસે એવું કોઈ પ્રૂફ હોય તો તમારા હોટલના રૂમ સુધી જઈ શકે છે, પરંતુ એમની સાથે જે હોટલનો સ્ટાફ છે ને એ પણ આવશે, અને આની સાથે સાથે તમારી સાથે જો કોઈ લેડીઝ હોય તો એની પૂછપરછ કે પછી તપાસ કરવી હોય તો જે લેડીઝ ઓફિસર હોય ને તે જ એની તપાસ કરી શકે છે. કોઈ પણ મેલ પોલીસ ઓફિસર એની તપાસ નથી કરી શકતો. જો આવું થાય છે કે કોઈ મેલ ઓફિસર
ઓફિસર કોઈ લેડી વ્યક્તિની કે પછી લેડીઝની તપાસ કરે છે તો એની સામે કાર્યવાહી પણ થઈ શકે છે અને એ સસ્પેન્ડ પણ થઈ શકે છે. હવે વાત કરી લે અનમેરિડ કપલની, શું અનમેરિડ કપલ જેટલા પણ છે એ હોટલનો રૂમ બુક કરાવી શકે? તો હા, ચોક્કસથી તમે હોટલનો રૂમ બુક કરાવી શકો છો. બસ ખાલી એટલું જ વાતનું ધ્યાન રાખવાનું છે કે તમારી બંનેની ઉંમર 18 વર્ષ કે તેથી વધારાની હોવી જોઈએ. જો 18 વર્ષ કે એનાથી ઓછી હશે તો એ ગુનો છે અને તમને જેલ પણ થઈ શકે છે. આની સાથે સાથે ગમે ત્યારે જ્યારે પોલીસની રેડ પડે છે તો તમે પોલીસની આંખમાં આંખ નાખીને કહી શકો છો કે બંને 18 વર્ષથી ઉપરના છે અને તમે એને આઈડી પણ બતાવી શકો છો. હવે ઘણી બધી વખત એવું થતું હોય છે કે પોલીસ આપણા રૂમ સુધી આવી જાય છે અથવા તો હોટલના રૂમમાં આપને ઘણી બધી વખત પૂછપરછ પણ કરતી હોય છે, ત્યારે પૂછપરછ કરવા માટે પણ એમની પાસે સર્ચ વોરન્ટ હોવું જોઈએ. જો સર્ચ વોરન્ટ નથી તો તમે એની સામે પણ ફરિયાદ કરી શકો છો, એટલે કે પોલીસ સામે પણ તમે ફરિયાદ કરી શકો છો. હવે સર્ચ વોરન્ટમાં પણ એક વસ્તુ મહત્વની છે કે એમાં મેજિસ્ટ્રેટની સાઇન હોવી જરૂરી છે. જો મેજિસ્ટ્રેટની સાઇન એ સર્ચ વોરન્ટમાં નથી તો તમે એ પોલીસવાળાને ના પણ પાડી શકો છો કે તમે કોઈ પણ પ્રકારે પૂછપરછ નહીં કરી શકો. હવે એક વસ્તુ અહીં ધ્યાન રાખવા જેવી છે કે તમારી ઉંમર જો 18 વર્ષ કે તેથી વધારાની ઉંમરની છે અને તમે કોઈ હોટલના રૂમ પસંદ કરો છો તો એ ગોપનીયતાની વાત છે, એટલે કે કોઈ પણ વ્યક્તિ તમારા હોટલના રૂમ સુધી નથી આવી શકતો. એટલા માટે જ અમુક વસ્તુ એવી હોય છે કે જે તમારે ધ્યાનમાં રાખવા જેવી હોય છે. આ સાથે તમારી સાથે કોઈ પણ એવી વસ્તુ થઈ જાય છે ત્યારે તમારે પોલીસની સામે કોઈ પણ પ્રકારની હાથાપાઈ નથી કરવાની. એ સાથે જ તમારે આંખમાં આંખ નાખીને એટલું જ કહેવાનું છે કે અમે 18 વર્ષ કે તેથી વધારાના ઉંમરના છીએ અને તમારી સાથે આઈડી હોવું જરૂરી છે. હવે તમને ખબર પડી ગઈ હશે કે તમે શું હોટલના રૂમમાં રહી શકો, અનમેરિડ કપલ રહી શકે, આ સાથે જ શું પોલીસ હોટલમાં રેડ પાડી શકે કે નહીં. આ વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો, તથા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે VETV ગુજરાતી.com સાથે જોડાયેલા રહેજો.